જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત છે. વૈષ્ણવો, આપણે સત્સંગમાં 252 વૈષ્ણવોનો વાર્તા પ્રસંગ છે સાંભળી રહ્યા છીએ. તો આપણે ગઈકાલે 252 વૈષ્ણવોની વાર્તામાંના 67માં વૈષ્ણવ રાજા જોતસિંહના પુરોહિતનો દીકરો, એમનો વાર્તા પ્રસંગ છે વૈષ્ણવો સાંભળીએ છીએ અને આપણે અધૂરો છોડ્યો છે, જે આજે આપણે ક્રમશઃ આગળ વધારીએ છીએ આ બીજા ભાગ દ્વારા. તો વૈષ્ણવો, આપણે જોયું કે રાજા જોતસિંહને 2 પુત્રો છે અને 1 પુત્રી છે. તો વિધાતા જે કંઈ લખીને ગઈ છે એ બધું આ પુરોહિતના દીકરાએ છે એ નોંધી રાખ્યું છે. અને પૂછીને પછી એ મોટા દીકરાના મળવા માટે તે જાય છે, પુરોહિતનો દીકરો, અને એની મદદ કરે છે. તો એ મોટા દીકરા પાસે વૈષ્ણવો 4 દિવસ રહે છે અને પછી હવે તે ત્યાંથી ને નાના ભાઈ ક્યાં રહે છે જાણી અને તેને મળવા જવાના છે. તો આજે આપણે આ વાર્તા પ્રસંગ આગળ વધારીએ. તો વૈષ્ણવો, મોટા પુત્ર છે એમને ત્યાં તેઓ 4 દિવસ રહે છે અને પછી એ તેનો નાનો ભાઈ ક્યાં છે એમ પૂછી અને તેનું ઠેકાણું મેળવી લે છે. પછી તે રાજાના બીજા પુત્રના ગામમાં એના ઘરે જઈને એમ બૂમ પાડે છે, એને બૂમ પાડીને બોલાવે છે. તો બીજો પુત્ર ક્યાંય ગયો હતો, તેથી એ તેના આંગણે બેસી રહે છે. થોડીક વારમાં તે બળદ પર લાકડા લાદીને આવે છે, નાનો પુત્ર રાજાનો. તો પુરોહિતના દીકરાને જોઈને તે મનમાં ખીશિયાળો પડી અને વ્યથિત થાય છે. પછી મળીને ભેટે છે, પરસ્પર કુશળ સમાચાર પૂછે છે. તો આ બીજો પુત્ર એને કહે છે કે એક માંડિયો બળદ છે, તેના પર લાકડા લાવીને વેચીને ગુજારો કે હું કરું છું. જે સાંભળીને એને દુઃખ થાય છે વૈષ્ણવ. તો આ પણ ભાગ્યની વાત છે. બળદ વેચીશ તો કાલે લાકડા શેના પર લાવીશ, કે માથા પર લાવવા પડશે. તો બળદના રૂપિયા કેટલા દિવસ પહોંચશે. વળી પુરોહિતના દીકરાની વાત છે એ નહીં માનું તો એ શ્રાપ આપશે. તેથી સર્વથા વેચવો તો ખરો જ. કારણ શું કામે વૈષ્ણવ, અહીંયા આમ જેમ એણે કીધું કે લાકડા લઈ આવી એના ઉપર અને હું છે ગુજરાન ચલાવું છું, તો અહીંયા એ એવું જણાવે છે કે ભાઈ તું છે એક બાંડિયો બળદ છે, એના પર લાકડા લાવીને વેચીને ગુજારો તું કરે છે, એના કરતા તું છે આ બાંડિયા બળદને વેચી દે. કે એટલે આ પુત્ર છે આવું વિચારે છે કે શું કરું. તો હવે બળદના રૂપિયા વૈષ્ણવો છે એ શું આવે એ પણ એ વિચાર કરે છે. તો આ મનોમન તે લાકડા અને બળદ બંને વેચે છે અને બળદના રૂપિયા છે 20 અને લાકડાનો અડધો રૂપિયો એને મળે છે, જે તે વિપ્રપુત્ર આગળ મૂકી દે છે. કારણ કે બ્રાહ્મણનો પુત્ર છે, દક્ષિણા આપી દેવી પડે, તો એ આપી દે છે. તો વૈષ્ણવ, અહીંયા વિપ્રપુત્ર રાજાના બીજા દીકરાને પણ લાકડા અને બળદ બંને વેચવાનું કહે છે. આથી તે દુઃખી થાય છે. જો એ બળદ વેચી દે તો પછી લાકડા શેના ઉપર લઈ આવે. જો બળદ નહીં વેચે તો પુરોહિતનો દીકરો કદાચ શ્રાપ આપે તો વળી બળદના રૂપિયા કેટલા દિવસ હાલે. આમ રાજાના બીજા દીકરાના મનમાં ચિંતા અને ડર છે એ વૈષ્ણવ અહીંયા જોવા મળે છે. પણ તે આ વિપ્રપુત્રની સલાહ માને છે કે તું આ લાકડા વેચી આવ અને બળદ દઈ વેચી આવ. તો એ વેચે અને જે કઈ પૈસા આવે છે એ આ પુરોહિતના દીકરાને છે એ આપી દે છે. તો એની સામે ધરે છે. તો વિપ્રપુત્ર તેને એ પૈસા તું ખર્ચજે કે, અને પછી તું જ ખાજે, અમારે તો કે કોઈ વાતની કમી નથી કે. તો એ રૂપિયા છે હવે ઘરમાં મૂકી દે છે. સીધું સામગ્રી છે એ લાવીને રસોઈ કરે છે. વિપ્રપુત્રને સીધું આપવા જાય છે, એ સીધું એ લેતો નથી.
અને તેને તે જ્યારે રાજગાદી પર બેસશે ને ત્યારે લઈશ એમ તેને કહે છે. તો રાજાનો નાનો દીકરો એને એ વાત આ જન્મમાં તો અશક્ય છે, હું કેવી રીતે કે રાજગાદીએ બેહું એમ તેને કહે છે. તો વિપ્રપુત્ર તેને પ્રભુજી બધું કરવા સમર્થ છે. તો પ્રભુ વૈષ્ણવો બધું કરવા માટે સમર્થ છે એ વાત અહીંયા નક્કી છે. અહીંયા વિપ્રપુત્ર આ એને સમજાવે છે. પ્રભુને કોઈ વાતની કમી નથી, તેથી કાલે જ રાજ્ય છે તમે કરશો કે. તો મનમાં વિશ્વાસ રાખો, પ્રભુ ઉપર દ્રઢ વિશ્વાસ હોવો જોઈએ એમ તેને કહે છે. તો રાતે સૂઈ જાય છે. સવારે રાજાનો પુત્ર વિચારે છે કે આજે માથે મૂકીને લાકડા લઈ આવવા પડશે. બળદ તો ગયો. આમ વિચારીને બારણું ખોલીને રોજ જ્યાં એ બળદને બાંધતો હતો ત્યાં આવો જ એક બીજો બળદ છે, માંડો બળદ, એ ત્યાં બંધાયેલો જોવા મળે છે. તો એનો તો બળદ વેચેવો તો ના, એની જગ્યાએ એક માંડો જ બળદ છે બંધાયેલો હતો. એટલે પુરોહિતના દીકરાને તે આ અંગે પૂછે છે. ત્યારે એ તેને ચિંતા નહીં કરવાનું અને તેના આંગણીએ માંડો બળદ છે એ હટવાનો નથી કે વિધાતાએ લખ્યું કાયમી ધોરણે છે એ માંડો બળદ છે ત્યાં બંધાયેલો જ રહેવાનો છે, વેચી દે તોય ભલે, ત્યાં તો બંધાયેલો જ રહેશે એવું વિધાતાએ લખ્યું જ છે. એટલે કહે છે કે તું કાંઈ ચિંતા કરતો નહીં. તો તેથી સુખેથી લાકડા અને બળદ બંને તું વેચ્યા જ કઈ કે એમ એને જણાવે છે. પછી તે એ બળદને લઈને લાકડા લેવા જાય છે. લાકડા અને બળદ બંને વેચી દે છે. રૂપિયા લાવી પુરોહિતના દીકરા આગળ પાછો મૂકે છે, જેને તે ઘરમાં મુકાવે છે કે મારે કાંઈ જરૂર નથી, તું તારી પાસે રાખ. તો એ 4 દિવસ ત્યાં રહે છે અને તે પછી એ તેને તેની બહેનની શું ગતિ છે, ક્યાં છે એમ બધું પૂછે છે પુરોહિતનો દીકરો. ત્યારે તે પુરોહિતના દીકરાને એ તો કે આ ગામમાં રહે છે અને વેશ્યાવૃત્તિ કરે છે કે. તો પુરોહિતનો દીકરો વૈષ્ણવો આ જે છે એ રાજાના બીજા પુત્ર પાસે લાકડા અને બળદ બંને વેચાવી દે છે અને બીજા દિવસે એવો જ બળદ છે ત્યાં બંધાયેલો હોય છે. તો બીજા દિવસે પણ તેની પાસે એ જ પ્રમાણે એ કરાવે છે. બાંડ્યો બળદ તેના આંગણેથી હટવાનો નથી એમ કહીને રોજ એ તેને પાસે લાકડા અને બળદ વેચાવે છે. આમ એ તેનું દળદર એટલે કે ગરીબી છે એ દૂર કરે છે. અહીં તેની પરોપકાર વૃત્તિ પુરોહિતના દીકરાની અને કૃષાગ્ર બુદ્ધિ છે વૈષ્ણવો અહીંયા જોવા મળે છે. હવે વૈષ્ણવો પછી તે રાજકન્યાના ગામે આવી અને વેશ્યાના ઘરે જાય છે. રાજકન્યા એટલે કે રાજાની આ દીકરી છે, પુત્રી છે, આ 2 ભાઈઓ છે એની બેન. તો એને જોઈને રાજાની દીકરી શરમથી પાણી થઈ જાય છે. એટલે કે તું શા માટે દુખી થાય છે? એ તો ભાગ્યની વાત છે કે તમે આમાં શું કરી શકો? તો તમારી પાસે કોઈ ઈલાજ છે? એમ કહીને તેનું સમાધાન કરે છે. પછી તે સીધું આપવા લાગે છે. તો પોતાને કશી કમી નહીં હોવાનું એ જણાવી અને આ વિપ્રપુત્ર છે એ સીધું ન્યા પણ લેતો નથી. પછી સ્વધનમાંથી સીધું લાવી તળાવે સ્નાન કરી રસોઈ કરીને શ્રી ઠાકોરજીને ભોગ ધરીને પછી એ વિપ્રપુત્ર ત્યાં પ્રસાદ લે છે, મહાપ્રસાદ લે છે. અને પછી વેશ્યાને ત્યાં આવીને તારો ગુજારો કેમ થાય છે એમ એને બધું પૂછે છે. એથી એ રડે છે અને તેને છાની રાખી હંમેશા છે છાની રાખવા માટે હોશમાં એને લાવે છે. વેશ્યા તેને ક્યારેક ટકો, ક્યારેક શું કહે છે કે ક્યારેક ટકો એટલે 1 ટકો રૂપિયા, તો ક્યારેક 2 ટકા, તો કોઈક દિવસ 4 ટકા કે મને મળે છે જેનાથી હું ગુજારો કરું છું કે. તો તેને આજે કોઈ તેની પાસે આવે ને તો પોતાને પૂછીને તેની સાથે સહયોગ કરવા જણાવે છે. પુરોહિતનો દીકરો કે આજ કોઈ તારી પાસે આવે તો પેલા મને પૂછજે. એ પેલા કાંઈ કરતી નહીં, તો પેલા પૂછીને પછી સાહસ કરવા એને કહે છે. તો સાંજે એક કામાંધ આવે છે, તે ટકો આપવા લાગે છે. વેશ્યા પુરોહિતના દીકરાને પૂછે છે કે શું કરું? તો એ નન્નો ભણે છે એટલે ના પાડે છે કે નહીં. પછી પેલો પુરુષ ત્યાંથી ચાલ્યો જાય છે. એક ઘડી પછી બીજો લંપટ ત્યાં આવે છે, આ વેશ્યા ત્યાં.
અને પાવલું આપવા લાગે છે. તો પુરોહિતનો દીકરો પાછો ઇનકાર કરે છે કે નહીં. પછી તે અડધો આપવા લાગે છે, તોય છે એ ના જ કહે છે કે નહીં, જવા દે ને. તો એક ઘડી પછી ત્રીજો વિષય આવી અને 5 રૂપિયા સુધી વધે છે. પણ વિપ્રપુત્ર નાની આ કરતો નથી. તેથી તે 10 રૂપિયા આપવા લાગે છે. એથી રાજકન્યા છે એ વિપ્રપુત્રના પગે પડીને સમજાવે છે કે ભાઈ 10 રૂપિયા આપે છે, મેં તો ક્યારેય પણ જોયા નથી કે આજે તમારા પ્રતાપથી આ 10 રૂપિયા આવે છે કે તો મારી 2-4 મહિનાની ખર્ચી આવે છે. તેથી તમે આજ્ઞા આપો. તો તેને કહે છે કે ઉતાવળ શા માટે કરે છે? આજે તને લાખ રૂપિયા મળશે કે તો તને કોઈને કઈ કહે તો કઈ માનીશ જ નહીં કે કોઈ કઈ કે એવું કઈ માનતી નહીં. જ્યારે તને કોઈ લાખ રૂપિયા આપે ત્યારે તું તેને સયા સુખ આપજે. તો અહીં કેટલાય પુરુષો છે એને સ્ત્રીના દેહની ભૂખ એટલી બધી હોય છે કે તે સંતોષવા માટે ટકો, પાવલી, અડધો, 5 અને 10 રૂપિયા ખર્ચવા પણ ખચકાતો નથી. અહીં તેમની કામાંધતા છે એ દર્શાવાય છે. તો પોતાને લાખ રૂપિયા કોણ આપશે એવો ખેદ એ રાજકન્યાના મનમાં છે થયા કરે છે. તો આ વિપ્રપુત્ર વળી ક્યાં ટપકી પડ્યો કે એમ આ વિચારે છે. તો એટલામાં તો એક બીજો કામી આવીને 100 રૂપિયા આપવા લાગે છે. પણ વિપ્રપુત્ર ઇનકાર કરે છે. એ પછી બીજો આવે છે જે 1000 રૂપિયા આપવા લાગે છે, પણ તે પુનઃ ઇનકાર કરે છે. તો મધરાતે આવેલો એક ભ્રમર વૃત્તિ વાળો તેની રકમ 10,000 પરથી 25,000 સુધી કરે છે. પણ તેને પણ નિરાશ થવું પડે છે. એક પ્રહર રાત બાકી રહી છે ત્યારે એક મોટો અને અતિકામી રાજા આવી અને 2.5 લાખ રૂપિયા આપવા લાગે છે. તેનો પણ નન્નો એને પણ ના કહી દેવામાં આવે છે. પછી એ રાજા લાખ રૂપિયા લાવીને આપે છે. ત્યારે રાજકન્યા પુરોહિતના દીકરાને કહે છે કે આજ્ઞા હોય તો સંયોગ કરો. તો લાખ રૂપિયા આપે છે. તો કહે છે કે તું અવિશ્વાસ કરતી હતી ને કે લાખ રૂપિયા કોણ આપશે, તે હવે આપ્યા છે કે નહીં કે જીએ. માટે ધીરજ રાખવી કે ધીરજ રાખીએ ને તો બધુંય થાય, પણ વિશ્વાસ જોઈએ. ભલે હવે તારા ઘરમાં તો કોઈ વાતનો સંકોચ નથી, પણ લાખ રૂપિયામાં 1 પાઈ ઓછી નહીં લેતી. કોઈ કાંઈ પણ સમજાવે તો માનીશ નહીં. રૂપિયા લાખ આપે તો સંગ કરજે કે પછી રોજ એ એમ કરવા લાગે છે. તો લાખ રૂપિયા આપે એનો એ સંગ કરે. તો રોજ પાછલી રાત્રે એને ત્યાં કોઈને કોઈ એવું આવી ચઢે અને પછી વિપ્રપુત્ર 8-10 દિવસ ત્યાં રહે છે ને એક ગાડી ખરીદી લીધી. 2-4 માણસો ચાકર તરીકે રાખ્યા છે. પછી એ સ્ત્રીને રાજકન્યાને ગાડીમાં બેસાડીને ત્યાંથી એ નીકળે છે અને બાડિયા બળદવાળા રાજાના પુત્રના ગામે આવે છે. તો ભાઈ બહેન પુરોહિતનો દીકરો બધા મળે છે. તો વૈષ્ણવો હવે પછી વાર્તા કેવી રીતે આગળ વધે છે, આ ત્રણેય રાજાના 2 પુત્રો ને પુત્રી એ ત્રણેય સત્તાઓનો છે એને હવે કેવું ભાગ્ય છે એ બને છે એ આપણે હવે પછીના વિડીયો દ્વારા છે એ સત્સંગમાં જાણીશું. તો વૈષ્ણવો પુષ્ટિ સત્સંગ ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી તમને પુષ્ટિ માર્ગીય સત્સંગ છે રોજે રોજ આ ચેનલ દ્વારા સાંભળવા મળશે. તો અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરો. સાથે સાથે આજે તમને વાર્તા પ્રસંગમાં આનંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક વૈષ્ણવો છે એ સત્સંગનો લાભ મેળવી શકે. આજે સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.